વિષ્ણુબેન સાસુ બી છે અહીંયા હાજર તો અમારી લાડકી માટે બેનનો અમારી લાડકી માટે સ્પેશિયલ ગીત છે હે મારી લાડકી ને મારી લાડકી ને ખમ્મા ઘણી મારી લાડકી ને મીઠુડી ફરી જાલી લે મારો
તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માંગી લીધેલ છો. તમે પરભવમાં લખેલ છો, તમે મારા કુળના દીવા છો. આવો ને અમર થઈને રહો, તમે મારા લાડકવાયા છો. આવો ને અમર થઈને રહો,
મોગલ મારો માને રે બાપ છે એ સમરો દિવસ ની રાતે નહીં ભૂલો કોઈ વાતે આશાપુરા માને રે બાપ છે
ખોલી ના ખોલ એ હા મારા કાળિયા ઠાકર
ले कचिकू ले या ले कचिकू ले कचिकू ले या ले कचिकू ले मोमोन गेर जाजे के मारू नाम लेजे मोमोन गेर जाजे के मारू नाम लेजे ले कचिकू ले कचिकू ले कचिकू ले ले कचिकू ले या ले कचिकू ले
કચ્છીની ફરમાઈ છે સાહેબ. હવે અત્યારે દોર એવું હાલે છે કે બધા લોકો ઉત્તર ગુજરાતી સાંભળવા માંગે છે. અમારો વિષય દેશી રાहुल અને કચ્છીનો જ છે, પણ અત્યારે સમય એવું છે સાહેબ, એટલે અમારે બધી વસ્તુ બધાને આપવી પડે છે. હા, એટલે બધું કરવું પડે છે સાહેબ. પણ છતાં તમારી ફરમાઈશ હશે હું બધું તમને સંભળાવીશ વાલા. પણ હવે રાઉન્ડ પૂરું થવા આવ્યું છે ત્યારે હા એ આ ગાજન ગાધણિયાના દીકરી રે બોલો રાધે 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 બોલો રાધે